હેલો વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ સેન્ડી નોલેજમાં. આ ચેનલમાં જે કોઈ વિદ્યાર્થી નવા જોડાયેલા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરી દેજો. મિત્રો, વાત કરી રહ્યા છે કમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની સિરીઝની. તો કમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે કેટલાક જોયેલા છે. તે પ્રશ્નો જો અગાઉના વિડીયો ન જોયા હોય તો મિત્રો જોઈ લેજો. અને ચેનલમાં જે કોઈ વિદ્યાર્થી મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ નવા વિડીયો આવી જાય તે તમને સૌપ્રથમ નોટિફિકેશન દ્વારા જાણકારી મળી જાય. મિત્રો, ભાગ 7ની આજે ચર્ચા કરવી છે. તો સૌપ્રથમ જોઈએ કે આન્સર ઓફ ધ લાસ્ટ વિડીયો ક્વેશ્ચન, એટલે કે જે અગાઉના વિડીયોમાં, એટલે કે છેલ્લે જે આપણે કમ્પ્યુટરનો ભાગ જોયેલો હતો તેમાં જે પ્રશ્નોની ચર્ચા કરી હતી અને તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ પણ કરી હતી, તેનો આપણે આન્સર જોઈ લઈએ. સૌપ્રથમ કે 120મો પ્રશ્ન હતો એ કે પંચકાળના શોધક કોણ હતા. તો દોસ્તો, પંચકાળના શોધક ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ હતી, જેમ કે ભરતભાઈ છે, KS મહિકા છે, મહિડા છે, સંજયભાઈ ભાંભોર, ત્યારબાદ ગુલક માલેક, પરમાર દીપિકા, કિશનકુમાર ગોંડલિયા, દીક્ષિત બારૈયા, નયન રબારી, જયેશ રબારી, ધારા મોદી, રાઠોડ યોગેશ, ભગવાનજી ઝાપડા તેમજ મોગલ તારો આશરો, જય માતાજી નામના એક યુટ્યુબ ચેનલના એક યુઝર છે. તે આવા ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરી હતી, જેમાં માત્ર રાઠોડ યોગેશ નામના એક વિદ્યાર્થીએ કોમેન્ટ કરી હતી કે જોકાર્ડ લૂમ. તો દોસ્તો, એ જોકાર્ડ લૂમ નહીં આવે, પરંતુ અહીં તમે સૌપ્રથમ જોઈ શકો છો જોસેફ જેકાર્ડ અને અથવા તો હરમન લૂમ. તો જોકાર્ડ સૌપ્રથમ મિત્રો પંચકાળની તેને ઉપયોગ કરેલો હતો, અને જ્યારે પંચકાળના શોધક મિત્રો બોલે તો હરમન હોલેટ્સ નામના જે વૈજ્ઞાનિક હતા તેને શોધ કરી હતી પંચકાળની. પરંતુ જ્યારે ઓપ્શનમાં બેમાંથી કોઈ એક હોય દોસ્તો, તો તમારે સૌપ્રથમ પ્રાયોરિટી તમારે હરમન હોલેટ્સને આપવાની છે અને ત્યારબાદ જોસેફ જેકોર્ડને આપવાની છે. પરંતુ જો જોસેફ જેકોર્ડ ન હોય તો હરમન હોલેટ્સને, જો હરમન હોલેટ્સ ન હોય તો જોસેફ જેકોર્ડ. આ રીતે તમારે પ્રાધાન્ય આપવાનું રહેશે. ચાલો આજના વિડીયોની વાત કરીએ અને આજના મહત્વના બીજા 20 જેટલા પ્રશ્નોની ચર્ચા કરી લઈએ કે ચાર્લ્સ બેબેજે બનાવેલું બીજું કમ્પ્યુટર કયા નામથી ઓળખાતું હતું. તો બીજું જે કમ્પ્યુટર બનાવ્યું હતું ચાર્લ્સ બેબેજ નામના વૈજ્ઞાનિકે, જે આપણે કમ્પ્યુટરના પિતા તરીકે પણ ઓળખીએ છીએ, તેને ડિફરન્સ એન્જિન નામનું કમ્પ્યુટર બનાવેલ હતું. ત્યારબાદ વાત કરીએ ગણનયંત્ર માટે અલ્ગોરિધમની શોધ કોણે કરી હતી. જ્યારે ગણતરી કરવા માટે અલ્ગોરિધમની જરૂર પડી હતી, તે અલ્ગોરિધમની શોધ કરનાર વૈજ્ઞાનિકનું નામ દોસ્તો હતું જ્હોન નેપિયર્સ. તો જ્હોન નેપિયર્સ નામના વૈજ્ઞાનિકે અલ્ગોરિધમની શોધ કરી હતી. આગળ વાત કરીએ 123મા નંબરના પ્રશ્નની કે ડેસિમલ ભાષા કેટલા અંકોની બનેલી હોય છે. તો ડેસિમલ ભાષા 10 અંકોની બનેલી હોય છે. આગળ વાત કરીએ કે જે કમ્પ્યુટર બાઇનરી અંકો, એટલે કે બાઇનરી અંકોમાં દોસ્તો 0 અને 1નો સમાવેશ થાય છે, જે તમને ખ્યાલ છે કે 0 અને 1ના બદલે વોલ્ટેજ પર કાર્ય કરે તે પ્રકારનું કમ્પ્યુટર કહેવાય છે. એટલે કે એવું કયું કમ્પ્યુટર છે કે જે બાઇનરી પદ્ધતિના બદલે વોલ્ટેજ પર કામ કરતું હોય. તો એવા કમ્પ્યુટરનું નામ છે દોસ્તો એનાલોગ કમ્પ્યુટર. આગળ વાત કરીએ કે એકદમ પાતળા લેપટોપ કમ્પ્યુટર જે કયા નામથી ઓળખાય છે. મિત્રો, એકદમ સાવ પતલી ડિઝાઇનના અત્યારે જે નવા કમ્પ્યુટર આવતા હોય છે તે કમ્પ્યુટરને અલ્ટ્રાબુક એવા નામથી પણ ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ કે 126મા નંબરનો પ્રશ્ન કે કયું સ્વિચિંગ ડિવાઇસ મોટું, ધીમું અને ગરમી ઉત્પન્ન કરતું હતું. એટલે કે વેક્યુમ ટ્યુબ. દોસ્તો, વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કઈ પેઢીમાં થયો હતો તે પણ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, કારણ કે 2 થી 3 વાર આ પ્રશ્નો આપણી સામે આવી ગયો છે. જ્યારે શરૂઆતમાં વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કરવામાં આવતો હતો ત્યારે કમ્પ્યુટર મોટા, ધીમા અને ગરમી ઉત્પન્ન કરે તે પ્રકારના હતા. આગળ વાત કરીએ 127મા નંબરના પ્રશ્નની કે ભારતનું કયું શહેર સિલિકોન વેલી તરીકે જાણીતું હતું. દોસ્તો, આ પ્રશ્ન કોમેન્ટ બોક્સમાં મારે તમને જણાવવાનું કહેવું હતું, પરંતુ ઇઝી લાગી ગયો એટલે નથી કીધું. આ બેંગ્લુરુ જે શહેર છે આપણું, જે દક્ષિણમાં આવેલું છે, ભારતમાં દક્ષિણમાં, તે સિલિકોન વેલી તરીકે જાણીતું છે. દોસ્તો, આગળ વાત કરીએ 128મા નંબરના પ્રશ્નની કે ઇન્ટેલ જે કંપની છે તેનું સૌથી વધુ પ્રસિદ્ધ માઇક્રો પ્રોસેસરનું નામ જણાવો. તો પેન્ટિયમ છે તે તેનું સૌથી વધુ પ્રસિદ્ધ માઇક્રો પ્રોસેસર છે. આગળ વાત કરીએ 129મા નંબરના પ્રશ્નની કે નાનામાં નાનું કમ્પ્યુટર જણાવો. દોસ્તો, નાનામાં નાનું કમ્પ્યુટર છે PDA. PDAનું પૂરું નામ અગાઉના વિડીયોમાં મેં તમને જણાવેલું હતું, પણ ફરીથી જણાવી દઉં છું કે પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ, તે PDAનું પૂરું નામ થાય છે. મિત્રો, આપણે જેમ MCQ કરતા જઈએ તેમ એક PDF તેમ જે અલગ અલગ શોર્ટકટના નામ આવતા હોય તે તમારી એક નોટબુકમાં બનાવી રાખજો, જેથી તમને અત્યારથી યાદ રહેતા જાય. તેમજ આપણે જે શોર્ટકટ છે IMP ફૂલ ફોર્મ નામ, તેના એક અલગથી પણ વિડીયો આપણે અંતે આપણે MCQ સિરીઝ પૂરી થાય ત્યારે બનાવીશું, તો એનું તમે બહુ ટેન્શન ન લેતા. આગળ વાત કરીએ 130મા નંબરના પ્રશ્નની કે કોબોલ અને જાવા કઈ પેઢીની ભાષાઓ છે. તે ત્રીજી પેઢીમાં કોબોલ અને જાવા નામની બંને ભાષાઓનો ઉપયોગ કરવામાં આવતો હતો કમ્પ્યુટરમાં.
આગળ વાત કરીએ 131મા નંબરના પ્રશ્નની કે કયો કમ્પ્યુટર જેપી એક્ટ અને ઓલો મોચલી જે આગળ આપણે ચર્ચા કરી હતી તે બંને થઈને બનાવ્યું હતું. તો યુનિવેક નામનું જે કમ્પ્યુટર હતું તે જેપી એક્ટ અને જે મોચલી હતો તેને બનાવેલું હતું. આગળ વાત કરીએ કે વિન્ચેસ્ટર ડિસ્કનો ઉપયોગ સ્ટોરેજ માટે કમ્પ્યુટરની કઈ પેઢીમાં કરવામાં આવતો હતો? ચોથી પેઢીમાં વિન્ચેસ્ટર ડિસ્કનો ઉપયોગ કરવામાં આવતો હતો. આગળ વાત કરીએ નિર્વાત નલિકાનો ઉપયોગ કયા કમ્પ્યુટરમાં થાય છે? તો ENIAC નામનું કમ્પ્યુટર છે જેમાં નિર્વાત નલિકાનો ઉપયોગ થાય છે. 137મા નંબરના પ્રશ્નની ચર્ચા કરીએ દોસ્તો કે કયા પ્રકારના કમ્પ્યુટરની ઝડપ ફ્લોપ્સમાં મપાય છે? ઝડપ માપવાનો એક એકમ મિત્રો ફ્લોપ્સ છે તે યાદ રાખજો. તો એ એવું કયા પ્રકારનું કમ્પ્યુટર છે જેની ઝડપ ફ્લોપ્સમાં મપાતી હોય? તો મેઇન ફ્રેમ નામનું કમ્પ્યુટર છે તેની ઝડપ ફ્લોપ્સમાં માપવામાં આવે છે. આગળ વાત કરીએ 135મા નંબરના પ્રશ્નની કે કમ્પ્યુટર થાકે તેમજ કંટાળે અને ધ્યાન ભંગ ન થાય તે તેની ખાસિયતને શું કહેવામાં આવે છે? દોસ્તો આપણને ખ્યાલ હશે કે કમ્પ્યુટર થાકતું નથી, કંટાળતું નથી, તેમજ તેનું ધ્યાન ભંગ પણ થતું નથી જેમ કે માણસમાં થાય છે, પણ તે એક ડિજિટલ કમ્પ્યુટર છે તેથી તેનામાં કોઈ એવા ઇલેક્ટ્રોનિક યંત્ર હોવાથી તેવા તેના લક્ષણો નથી. તો જે એવી ખાસિયત છે તેને આપણે એની કમ્પ્યુટરની ભાષામાં શું કહી શકાય? તો તેને ડિલિજન્સી તરીકે ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ કે નીચેનામાંથી કઈ કમ્પ્યુટરની મર્યાદા છે? આ પ્રશ્ન સાવ ઈઝી છે તેમ છતાં પણ મેં તમને જણાવી દીધો છે. વિશાળ ક્ષમતા તેમજ કમ્પ્યુટરનું વાયરસ અને વીજળી આ ત્રણેય કમ્પ્યુટરની એક મર્યાદા તરીકે ગણાવી શકાય આપણે. તો તમારો આપેલ તમામ જે તમારો આન્સર થશે. આગળ વાત કરીએ 137મા નંબરના પ્રશ્નની કે કમ્પ્યુટરનો લાક્ષણિક કાર્યપ્રવાહ જણાવો. એટલે કે નિવેશ, પ્રક્રિયા અને નિર્ગમન. એટલે કે સૌ પ્રથમ આપણે ગુજરાતીમાં ઇંગ્લિશમાં વાત કરીએ તો કે ઇનપુટ, પ્રોસેસર અને આઉટપુટ. તે જ રીતે શુદ્ધ ગુજરાતીમાં વાત કરીએ કે નિવેશ એટલે કે કંઈક આપણે જે કંઈ ડેટા હોય તે અંદર ઇનપુટ કરવામાં આવે છે એટલે કે નિવેશ કરવામાં આવે છે. ત્યારબાદ અંદર પ્રક્રિયા થાય છે અને આપણને ડેટાબેઝ તરીકે જે માહિતી મળે છે તેને નિર્ગમન કહેવામાં આવે છે. તો આ રીતે શુદ્ધ ગુજરાતીમાં પણ આપણે કહી શકીએ કે નિવેશ, પ્રક્રિયા અને નિર્ગમન તે કમ્પ્યુટરનો એક કાર્યપ્રવાહ છે. આગળ વાત કરીએ 138મા નંબરના પ્રશ્નની કે ગીગોનું પૂરું નામ મિત્રો આપણે જોઈ લીધું છે અને તેમ છતાં જે વિદ્યાર્થીઓને ન ખ્યાલ હોય તે વિદ્યાર્થીઓ આ પ્રશ્ન કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવી દઈશું. ગીગોનું ફૂલ ફોર્મ સાવ ઈઝી છે એટલે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો ગીગો એ કમ્પ્યુટરની કઈ ખાસિયત છે જે અહીં કમ્પ્યુટર મિસ્ટેક છે. કઈ ખાસિયત છે જે કમ્પ્યુટર સાથે જોડાયેલ છે? તો ચોકસાઈ છે તે તેની કમ્પ્યુટર સાથેની એક ખાસિયત છે ગીગોની. આગળ વાત કરીએ 139મા નંબરના પ્રશ્નની કે 1822માં કોઈને ડિફરન્સ એન્જિન નામના કમ્પ્યુટર મોડેલની ડિઝાઇન બનાવી હતી? તો આગળ પણ આપણે આ વૈજ્ઞાનિકનું નામ જોઈ લીધું, જેપી એક્ટ, તેને ડિઝાઇન તૈયાર કરી હતી. હવે વાત કરીએ દોસ્તો આજના પ્રશ્નની 146મા નંબરના પ્રશ્નની વાત કરીએ. ક્વેશ્ચન ફોર યુ, કોમેન્ટ નાવ. એટલે કે કોમેન્ટમાં તમારે આ પ્રશ્નનો જવાબ જણાવવાનો છે કે ભવિષ્યમાં એટલે કે આવતા સમયમાં વિશ્વનું સૌથી સુપર કમ્પ્યુટર કઈ કંપનીઓ બનાવી રહી છે? કંપની નહીં પરંતુ બે કંપની એવી છે દોસ્તો જે સહિયારી મળે અને એક વિશ્વનું સૌથી ઝડપી સુપર કમ્પ્યુટર બનાવનાર છે. તે કંપનીના નામ જો તમને ખ્યાલ હોય તો તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાના છે. તેમજ દરેક સરકારી ભરતીની જાહેરાતના વિડીયો તેમજ કમ્પ્યુટરના MCQના પ્રશ્નો તેમજ કંડક્ટરને લગતી માહિતી અને અન્ય સરકારી ભરતીની જાણકારી માટે આપણી યુટ્યુબ ચેનલ સેન્ડી નોલેજને અત્યારે જ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતા વિડીયોમાં આપણે ફરી મળીશું નવી માહિતી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. વંદે માતરમ. ભારત માતા કી જય.